સોની જય કાષ્ટભંજન દેવની જય વિઘ્નેશ્વરાય દેવની જય રાજમારી છે પ્રભુ તમારે હાથજી પૂજ્ય નાથ તમે જો નાથજી સંકટ મારી સ્વામી રે જો સાથજી એટલે સુંદર ગરીબાની ગાતજી ગાત સુણી ગરીબની ગુણ નિધિ રે જો માયા માજો સોયવ ગુણ મારા શ્રી હરિ કરજો સહાય અજાણો ગણપતિ તપાવન દીનબંધુ છો દયાળ ગુના ગોવિંદ મારા બક્ષજો બહુરીતના તમારા ને તમ વિના નથી અન્ય કોઈ આધાર તે જાણો છો જગદીશ તમે શું કહું વારંવાર જેનાથી આશ્રિત છે પ્રભુ તેની છે રાજ તે વિના ત્રિલોક માયનું કોણ હતો મહારાજ તે સારો હરિ તમને વળી વળી વિનંતી કરો અવર બીજા ઉપાયથી નથી આવતું દુઃખનું સ્વરૂપ ભગવતે કહ્યું હરે કૃષ્ણ જોડી યુગ હાથ દીનબંધુ દિલ ધારજો મુજ નિષ્કુળ લીલાનાથ હવે મારા વાલાને નહીં રે વિચારો સાધ્યો સાધે નિત સંભાળો ભગવાને સહજાનંદ દિશમાનો વ્યક્ત કરી રાખે સસાનો આયુ મારે હરિવાર વાર વરમાણો ઈવર ના મળે કરતે નાણો હે ભાગ્ય વિના નવયાવે હે સરાગ્ન વિના નવયાવે શ્રી જન મન રે મને તેમ કહેજો સ્વામી મારા વધિયાની ભીતર રહેજો હવે તો પૂરણ મન વિન પામી મળ્યા મને નિષ્કુળ નંદન સ્વામી હવે મારા વાલાના દર્શન સારો આવી જન આવે હજારે હજારો ડોલીએ વિરાજે સજાનંદ સ્વામી પૂર્ણ પુરુષોત્તમ અંતરયામી સભા મધ્ય ભેગા મુનિના વૃંદ જેમાં શોભે તારે વિચો જેમ ચંદ દુરાવા પુરા ખેલ રચો ભક્તિ મારી બેરાણે સાધુને બ્રહ્મચારી તારી પાડે ગોપદી અતિ સારી સુન રાય ચૌદ ભુવન થકી ન્યારી ભીમાં છોકરીઓ અતિ શોભે જોઈ જોઈ હરિજનના મન લોભે પધાર્યા બોલો સર્વતે સુખનારા શિષ જાનંદ અક્ષરધામ નવાસી મારી મારી જન ભજન મની કામી મળ્યા મને નિષ્કુળ નંદન સ્વામી સદાનંદ સ્વામી મહારાજની જય વિશ્વેશ ચો સકલ વિશ્વતણા વિધાતા તમે સકલ મંગળ શાંતિ દાતા માટે તમારું કરુણાનિધિ સદનામ સાષ્ટાંગનાથ તમે કરું પ્રણામ જ્ઞાનવાસકરણાં કરિતા વિના કોની તે પ્રભુ લભે મમ વૃત્તિ રાખો ભક્તો
સ્વામિનારાયણ દેવની સૌને જય શ્રી સ્વામિનારાયણ. સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ
તારીખ 1/2/2026 વિક્રમ સંવત 2082 મહાસુદ પૂનમ રવિવાર 14નો અક્ષય છે એટલે આજે પૂર્ણિમા. અંગ્રેજી માસ પ્રમાણે આજથી ફેબ્રુઆરી માસનો પ્રારંભ વડતાલ પૂનમ ભરવી શ્રી સ્વામિનારાયણ મંદિર સંધાણા આશ્રમના દેવોનો પાટોત્સવ અને માઘ સ્નાન આજથી સમાપ્ત થાય છે. વચનામૃત અમદાવાદ પ્રકરણનું ત્રીજું. શું આવ્યું હતું કાલે? ઉપસંસ્કૃતિની વાત ચાલતી હતી. ઉપસંસ્કૃતિ આવી દુર્લભ છે અને ઘણી મહેનત કરતા ઉપસંસ્કૃતિ આવે, આત્મજ્ઞાન થાય તો આવે. ત્યારે નિષ્ઠુરની ચડી કરું તો મહારાજની વાત તો એટલી કઠણ છે. સરળ વાત કરો કે ભગવાન કે ભગવાનનો મહિમા ખૂબ સમજવો જોઈએ. અને બીજું સેવા ચાકરી કરવી, દર્શન કરવું, એમાં અતિશય વેગવાન શ્રદ્ધા થાય તો ઉપસંસ્કૃતિ આવે. પછી ભગવાન દૃષ્ટાંત કરે છે. જ્ઞાની જીવ હોય અને પ્રણામ થતી વૃત્તિ હોય તો પ્રણ્યા પછી અને 3 દિવસ અને 3 રાત ઉજાગર કરાયો હોય અને કંઠ કપાયો હોય પછી બંનેને ભેગા હોય તો આપણે સ્પર્શનું દર્શન કાઢીને તો સ્વીકારતા નથી. કહેતા અજ્ઞાને કારણે ઉપસંસ્કૃતિ આવે અને સુસુપ્તિ બંધ કરે. એ પ્રમાણે જો ભગવાન ભક્ત હોય અજ્ઞાની પણ કરે જે કોઈ વિષયમાં ખેંચાઈ જાય તો એને અજ્ઞાની વિષય ખેંચી જતા હોય છે. એમાં એનું મન લોભાઈ જતું હોય છે. અને જ્ઞાની હોય એનું મન એમાં લોભાતું નથી. ભગવાન અંગે ભગવાન મહિમા વિશે સમજો. મહિમા સમજવા માટે આત્મસ્વરૂપ થવું એ જરૂરી છે. આત્મસ્વરૂપ થાય છે ભગવાનનો વિચાર ભગવાનનો સમજાય છે અને ભગવાનની સેવા કરવી એ પદ્ધતિ છે. નારાયણ કીર્તનો આપણે જોયા એ સવારમાં જે ભૂખ શાંત કરવાનું એટલે આયુષ્ય નક્કી નથી. શું સાથે શું આવે સમજવા એ નારાયણ ભગવાન નથી. એની માટે ગુરુ જ્ઞાન ભગવાનનું સમજવું કે જેની માટે મળવાનું છે આવો જો નવમાં જણાવ્યો એ પ્રમાણે જેનો વિચાર થાય તો સંસિદ્ધિ થાય. પછી નિત્યાનંદ સ્વામીએ પૂછ્યું, જે ઉપસમ દશા પામ્યાનો તમે કહ્યો જે આત્મા રૂપે થઈ અને ભગવાનના ધ્યાન કરવાનો ઉપાય તે તો અતિ કઠણ છે, માટે તે વિના બીજો એનો સુગમ ઉપાય હોય તે કહો. પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે એક તો ભગવાનનો અતિશય મહાત્મ્ય સમજતો હોય અને બીજું ભગવાનને ભગવાનના ભક્તની સેવા ચાકરી દર્શન કરવું, તેમાં અતિશય વેગવાન શ્રદ્ધા વર્તતી હોય એવો જે ભગવાનનો ભક્ત તેને ઉપસમ દશા આવે છે. પણ અમને એવું ભાસે છે જે સેવક માની હશે તે તો કોઈને નહીં ગમતો હોય અને માની સેવક પાસે જે તેલ ચાકરી કરાવી તે તો જેમ કાળ પડે ત્યારે મોટા માણસ પણ કોદરા ખાઈને જીવે તેમ માની સેવકને પાસે સેવા ચાકરી કરાવી તે પણ એવી જ. અને ધણીનો રાજીપો તો જેવો નિર્માની સેવક ઉપર હોય એવો માની ઉપર ન હોય, માટે ધણીનો ગમતો કરે તે જ સેવક સાચો. પછી સુખમુનિએ પૂછ્યું, જે જેની વિવેકની સમજણ ન હોય તે ધણીને કેમ રાજી કરે? પછી શ્રીજી મહારાજ બોલ્યા, જે મોજી બ્રહ્મચારી ને રતનજી એ અતિશય ક્યાં ડાયા છે, પણ કલ્યાણનો ખપ અતિશય છે, માટે ભગવાન જેમ રાજી થાય તેમ એમને કરતા આવડે છે ખરું. અને વળી આ સમયમાં તો અયોધ્યાવાસી ભાઈ સર્વે જીવા અમારા ગમતામાં વર્તે છે.
તેવા તો પરમહંસ તથા સાંખ્ય યોગી અને કર્મયોગી સત્સંગી તે પણ અમારા ગમતામાં નથી વર્તતા, કેમ જે અયોધ્યાવાસીએ તો અતિશય જ સત્સંગ પરાયણ પોતાનું જીવિતવ્ય કર્યું છે, માટે અયોધ્યાવાસીની પેટે ભગવાનને રાજી કરતા કોઈને આવડતું નથી. અને અયોધ્યાવાસી તો બહુ વિશ્વાસી છે, માટે કોઈ કપટી હશે તો એમને છેતરી જશે. તે સારું એમને કોઈક કાર્યનો આદર કરવો હોય ત્યારે મોટેરા પરમહંસ તથા મોટેરા સત્સંગી ગૃહસ્થ તેમને પૂછીને તે કામ કરવા દેવું, પણ કોઈક એક જણાને કહીએ કરવા દેવું નહીં. એવી રીતે ત્યાગી તથા ગૃહસ્થ સત્સંગીને અયોધ્યાવાસીની ખબર રાખવી એમ અમારી આજ્ઞા છે. ઇતિ વચનામૃતમ અમદાવાદ પ્રકરણનું ત્રીજું જે તે થયું. સહજાનંદ સ્વામી મહારાજની જય. નિત્યાનંદ સ્વામી મહારાજને પ્રશ્ન પૂછે છે કે ઉપસમ દશા પામ્યાનો તમે કહ્યું છે આત્મા રૂપે થઈ અને ભગવાનના ધ્યાન કરવાનો ઉપાય તે તો અતિશય કઠણ છે. એ વિના બીજો ઉપાય હોય તે કહો. ને મહારાજ કહે છે તો ભગવાનનો અતિશય મહાત્મ્ય સમજતા હોય, મહિમા સમજવા માટે મહિમાના વચનામૃતો વાંચવા પડે અને અલગ અલગ શાસ્ત્રોમાં જ્યાં જ્યાં ભગવાનનો મહિમા શ્રીમદ ભાગવત આદિ, શ્રીમદ ભગવદ ગીતા આદિ, વચનામૃત, સત્સંગી જીવન, ભક્ત ચિંતામણી, નિષ્કુળાનંદ કાવ્ય આદિ શાસ્ત્રમાં ભગવાનનો મહિમા કયો છે મહિમાનું વાંચન કરો અને વાંચન કરીને એને જીવમાં ઉતારો. મહિમા ઉતરશે તો જ નિર્વાસનિક થવાશે, પણ મહિમા જીવમાં નહીં ઉતરે ત્યાં સુધી નિર્વાસનિક થવાશે નહીં. નિર્વાસનિક થયા વિના ઉપસમ દશા કઈ આવવાની નથી કે આવી જશે એની મેળે કે બજારમાં તો મળતી નથી ઉપસમ દશા. કેટલા રૂપિયા લઈ આવ્યા આપણે આવી જાય તો લે પંચ વિષયમાંથી વૃત્તિઓ તોડવી પડશે તો જ એ થશે, નહીતર કશું નહીં થાય. બાકી આ શરીર ક્યારે પડી જશે એનું કઈ નક્કી છે? મહારાજ મોકલ્યા છે કહીને કે આ તારીખે આ સમયે આ વારે દેહ પડી જશે. નારાયણ પાસે કીધું ને કાયા કાચો કુંભ ધૂળનો ધૂળ પલકમાં થાશે છે. પલકમાં ધૂળ થઈ જશે, ખબર નહીં પડે. આપણને એવું છે કે ઘણું લાંબુ જીવવાનું છે, અત્યારે શું કરીને કામ છે? હજી તો ક્યાં 50 થયા 60 થયા, હજી તો 100 વર્ષ 100 વર્ષ જીવવાનું. કરશું પછી નિરાતે એમ જ ગયા વર્ષો. હજી ક્યાં ઉંમર છે, હજી ક્યાં ઉંમર છે, એમને વર્ષો વ્યતીત થઈ ગયા કઈ કર્યા વગર. કર્યું કઈ પાપ કરાતે માથે લઈને જીવ એકનો જાશે. શું લઈને જાશે? પાપ કરાતે માથે લઈને જીવ એકલો જાશે જી. લખ 84 ચાર ખાણમાં જન્મ ગણેરા લીધા જી. 84 લાખ યોનિઓમાં બધે ફરી આવ્યા, એકે બાકી નહીં હોય. બધી યોનિઓમાં ફરી લીધું અને બધી યોનિઓમાં પંચ વિષય ખૂબ ભોગવા અને પંચ વિષય માટે કેવા કેવા પાપો કર્યા, કેવા કેવા કર્મો કર્યા. લખ 84 ખાણમાં જન્મ ગણેરા લીધા જે આ પાપ કરી પછી શું થાય? લખ 84 માં જન્મ ધારણ કરવા પડે. માતા પિતાને ભાઈ દીકરા સગા સંબંધી કીધા જે તે તો તારે અંત વખતમાં કોઈ કામ ના આવ્યું છે.
ક્યાં હેત રાખ્યું આપણે? ભગવાનમાં. ક્યાં હેત કર્યું આપણે? હજી ત્યાં જ છે, હજી કઈ આ બાજુ આવ્યું નથી. એટલું બધું આવ્યું હોય તો સારું, મૂર્તિમાં હેત એવું થયું હોય તો સારું, પણ હજી તો એ જ યાદ આવે છે ને. લગ્ન પ્રસંગ હોય તો કેવો ભાગી જવાય, નહીં તો સંબંધ નહીં રાખે પાછા છે ને. ભગવાન રાખે કે ન રાખે એનો વાંધો નહીં, પણ સગા સંબંધી છૂટવાનો જોઈએ. લેવા આવશે ને અંતકાળે બધા, એના જેના લગ્ન પ્રસંગમાં બધે ભાગી ભાગીને જવાય છે તો આવશે ને અંતકાળે લેવા. કેમ? એટલે એક તો ત્યાં કીધું છે, માતા પિતા ને ભાઈ દીકરા સગા સંબંધી પિતાજી તે તો તારે અંત વખતમાં કોઈ કામ ના આવ્યું છે, કોઈ કામ નહીં આવે. ભલે થોડી થોડી તમે ગમે એટલા જાઓ, અહીંથી ટિકિટ ભાડા ખર્ચીને પેલા ખાતા કેવા ખાતા જશો, પણ કોઈ અંત સમયે આવવાનું નથી. ગમે એટલું હેત પ્રીત કરશો એની સાથે તોય કોઈ આવશે નહીં. આવશે કોણ? ભગવાન અને ભગવાનના એકાંતિક સત્પુરુષ છે, સાધુ છે, એ આવશે. બીજું કોઈ અંતકાળે આવવાનું નથી. કોળી બદલે ગાફલ પ્રાણી રામ રતન ગુમાવ્યું છે. શું? કોળી બદલે ગાફલ પ્રાણી રામ રતન ગુમાવ્યું છે. કોળી એટલે નાણું. પેલા કોળી ચાલતું ને નાણું કે નહોતું ચાલતું? હા, નાણા માટે થઈને શું થયું? રામ રતન ગુમાવ્યું છે. આ મૂર્તિ મૂકી દીધી. જે ચિંતામણી તુલ્ય છે, જે મૂર્તિ થકી બધું પ્રાપ્ત થવાનું છે, ચાર પુરુષાર્થ, એને મૂકી દીધા અને પૈસાની પાછળ ગાંડા થઈ ગયા. હાય પૈસો, આખી જિંદગી હાય પૈસો. પૈસો કમાવો એની ના નથી. ગ્રસ્ત જીવન, સાંસારિક જીવન એના થકી જ ચાલે છે. પણ આપણે શું છે કે 2 ટંકનું હોય તો પૂરું નથી થતું, 2 પેઢીનું હોય તો પૂરું નથી થતું. તકલીફ ત્યાં જ. આપણે તો 10, 12, 15, 20, 25 પેઢીનું કરવું છે એટલે તકલીફ છે. બાકી 2 ટંકનો રોટલો તો મહારાજે રામાનંદ સ્વામી પાસે માંગી લીધો. એ તો દેશ જ ગમે ત્યાં હશે ખૂણામાં, નહીં દે. આપણે એટલામાં પૂરું થતું નથી. કોળી બદલે ગાફલ પ્રાણી રામ રતન ગુમાવ્યું છે. ક્ષણ ભંગુર આદિ ધર્યો તે એક પલકમાં તાસે છે. શું છે? ક્ષણ ભંગુર આદિ ધર્યો તે એક પલકમાં તાસે છે. રાખ થઈ જશે પલકમાં, ખબર નહીં પડે. ચિતા ઉપર મૂકશે ને ભળ ભળ વળી જશે, કાંઈ ખબર નહીં પડે. જે દેહની માટે આપણે કલાકોના કલાકો કાઢ્યા, હરીસા સામે આપણે શણગાર્યા દેહને બહુ, બરાબર ને? પણ ચિતા ઉપર મૂકશે એટલે કેટલી વાર લાગશે રાત થતા? ક્ષણ ભંગુરા દેહ ધરો તે કે પલકમાં તાસેજી. ભાવ ધરીને હરિ ભજી ગયો, કહ્યું છે નારાયણ દાસેજી. એના કરતા ભગવાનની મૂર્તિમાં ભાવ રાખી એનું ભજન ભક્તિ કરી દેવા. ક્યારે વયું જશે કોઈને ખબર પડશે નહીં. ક્ષણ માત્રમાં આત્મા અને દેહ કેવા વળગી ગયા એકબીજા સાથે. દેહ સાથે આત્મા કેવો ચોંટી ગયો છે. આંબલિયામાં પોતરું હોય એ કેવું ચોંટ્યું હોય આંબલિયા સાથે, એવી રીતે આ જીવ છે દેહની સાથે ચોંટી ગયો છે. પણ કાળ એવો છે ને, ક્ષણમાં એને જુદો કરી નાખે છે. જો કઈ વાર લાગે છે? એક ક્ષણમાં એ જુદો થઈ જાય છે. એટલે આવો મનુષ્ય દેહ પ્રાપ્ત થયો છે તો ભગવાનનું ભજન કરી લ્યો. ભજન કરશું, મહિમા સમજશું તો ઉપસમ દશા આવશે. જે ઉપસમ દશા પ્રાપ્ત થશે તો જ ત્યાં રહેવાશે. આમનામ તો રહેવાશે નહીં. અક્ષરધામમાં આમનામ રહેવાશે? નિર્વાસનિક થશું તો રહેવાશે. બાકી ગોબરાઈશું તો ભગવાન તેડવા તો આવશે, પણ જ્યાં વાસના હશે ત્યાં મૂકી દેશે એ લોકોમાં. પછી ત્યાં રખડવાનું, ત્યાં પછી ભોગવવાનું બધું. એટલે એક તો ભગવાનનો મહિમા સમજવો અતિશય. બીજું ભગવાનને ભગવાનના ભક્તની સેવા ચાકરી જુઓ. જે સેવા કરે છે ને એ પણ એ ઉપસમ દશાને પ્રાપ્ત થઈ જાય છે. ઉકા ખાચર હતા, એણે શું કર્યું? એ કઈ મૂર્તિનું ધ્યાનમાં તો એને કઈ
25મા વચનામૃતમાં ઉકાકાચરનું નામ લખ્યું કે ઉકાકાચર જેવી જેને ભગવાન અને ભગવાનના સંતની સેવા કરવાનું વ્યસન પડ્યું હોય એની તમામ અંતરની મલિન વાસનાઓ નાશ પામી જાય છે. એટલે ભગવાનની સેવા જેવું તો કોઈ સાધન નથી. મહારાજે સેવાને જે મુક્તિ કીધી ને શિક્ષાપત્રીમાં 121મા શ્લોકમાં મતમ વિશિષ્ટાદ્વૈતમ ને ગોલોકોદમ ચેપ્સિતમ તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતામ. અમારો મત છે વિશિષ્ટાદ્વૈત છે કીધું મહારાજે, અને એના મધ્ય રહ્યું છે ગોલોક ધામ કે ધામને વિશે બ્રહ્મરૂપ થઈ અને ભગવાનની સેવા કરવી એ જ અમે મુક્તિ માની છે. તત્ર બ્રહ્માત્મના કૃષ્ણ સેવા મુક્તિશ્ચ ગમ્યતા. એટલે મહારાજે વચનામૃતમાં પણ સેવાનો મહિમા કીધો છે. પ્રથમનું 8મું વચનામૃત મહારાજ કે ઇન્દ્રિયોની ક્રિયા છે તેને જો શ્રી કૃષ્ણ ભગવાન અને તેના ભક્તની સેવાને વિશે રાખે તો અંતઃકરણ શુદ્ધ થાય છે અને અનંત કાળના જે પાપ જીવને વળગ્યા છે તેનો નાશ થઈ જાય છે. તો જો ઇન્દ્રિયોની ક્રિયા છે તેને ભગવાન અને ભગવાનના ભક્તની સેવાને વિશે રાખો. પણ આપણે તો રહેતા નથી, આપણે તો બહાર જ ગયા જાય. થોડી વાર સેવા મળે ત્યાં બહાર માંડ મંદિર આવ્યા હોય સેવા કરવા, પણ મંજીભાઈ તો ઘરે જ આટા મારતા હોય, વૃત્તિ કઈ હોય નહીં સેવામાં. એટલે સેવામાં અખંડ રાખવા જોઈએ તો થાય ઉપશમ દશા. આમના આપણે વિચારીએ સેવા તો કરું છું કેમ થતું નથી, પણ શરીર અહીંયા હોય તો મંજીભાઈ ક્યાં ફરતા હોય, એવી સેવાથી કઈ ઉપશમ દશા ના આવે. તો મન મૂર્તિમાં જોઈએ, સેવા કરતા કરતા મૂર્તિમાં જોઈએ. જીવોબા લાડુબા રાજબા અન્નકૂટ બનાવતા હતા તો અન્નકૂટ બનાવતા પૂરી તળતા હોય તો તેલમાં મૂર્તિ દેખાય, દાળ બનાવતા હોય તો દાળમાં મૂર્તિ દેખાય, ભાત બનાવતા હોય તો ભાતમાં મૂર્તિ દેખાય. અખંડ મૂર્તિનું ચિંતન, મૂર્તિ સિવાયને કઈ દેખાતું નહોતું ને આપણને મૂર્તિ સિવાય બધું જ દેખાય. બરાબર ને? સેવા કરતા હોય પણ વૃત્તિ ક્યાં હોય, જગતમાં હોય. એવી સેવાથી ઉપશમ દશા ના આવે. પણ ઇન્દ્રિય અંતઃકરણને ક્યાં રાખવા? ભગવાનની મૂર્તિમાં. મધ્યનું 63મું વચનામૃત મહારાજ કે ભગવાનની અથવા ભગવાનના ભક્તની સેવા મળે ત્યારે પોતાનું મોટું ભાગ્ય માનીને સેવા કરવી. અને ભગવાનના ભક્તની જે સેવા કરવી તે બરાબર કોઈ પુણ્ય નથી. આપણું ચિત્ત હજી અમારે છે, આપણે અંતરદ્રષ્ટિ કરવી કે આપણું કેટલું ચિત્ત ભગવાન ને ભગવાનના ભક્તની સેવામાં છે, ને દેહના સંબંધીની સેવામાં. દેહના સંબંધી બીમાર પડ્યા હોય રાત દિવસ ઉજાગરા થાય, પણ હમણાં ભગવાનનો ભક્ત કોઈ બીમાર પડ્યો હોય તો જવાય? સંકલ્પ ન થાય જવાનું, જવું પડે તો પરાણે જાય. આ ક્યાં માથે પડી 10 દિવસ ખાલી પૂજા કરવાની આપે તો મનમાં સંકોચ થાય કે શું તો આવ્યું હોય અને કોઈને પૂજા આપે કરવા માટે તો અંતરમાં એમ થાય કે આ ક્યાં 10 દડા ક્યારે પૂરા થશે, થાય ને અંતરમાં. ત્યાં અંતર આપણું શું થાય છે? શુષ્ક થઈ જાય છે. હમણાં દેહના સંબંધી ભલે ભગવાનના ભક્ત ના હોય, પૂજા ના કરતા હોય, લસણ હોય, ખાતા હોય, બધું કરતા હોય, પણ દેહના સંબંધી હોય તો એની સેવા કેવી દોડીને કરે છે? કંઈથી 500 કિલોમીટર દૂર હોય તો ખબર કાઢવા જાય ને, પણ ભગવાનના ભક્તની થાય સેવા. એ તો જીણાભાઈ જેવા કોઈ હોય લાખોમાં એ કરી શકે માંગરોળના વાંધા ભક્તની સેવા. બાકી આ તો બહુ કઠણ છે. આપણને એમ થાય કે ઉપશમ દશા પામી જઈએ, પણ એમ કઈ પાતી નથી. એ તો એવું હેત, એમાં એવું હેત પ્રીતિ જોઈએ, એવું એટેચમેન્ટ જોઈએ તો એ વસ્તુ શક્ય બને, નહીતર ન બને.
આવી જાતને સેવામાં તુકારેલું. ગુણાતીતાનંદ સ્વામી રાજી થઈ ગયા એની ઉપર. આવું હેત જો વિચાર તો કરે ને, હેત કેવું ગામડાના હતા પણ એને પ્રત્યે હેત એવું હતું કે તારે કહેવાતું નથી મને તો હું આવી ન જાત સેવામાં. એ વખતે તો કઈ ફોન હતા નહીં, કોકને દ્વારા ખબર પડે તો ખબર પડે, નહીં તો કઈ ખબર પડતી નહીં. આવું હેત જોઈએ ભગવાનને, ભગવાનના એકાંતિક સંતમાં, તો એવી સેવા થાય અને તો ઉપસમ દશા પ્રાપ્ત થાય. બાકી દેહના સંબંધીની ગમે એટલી જેવી સેવા કરશો કોઈ ઉપસમ દશા નહીં આવે. તો કરી છે ને આટલા જન્મ ધર્યા એમાં શું કર્યું છે આપણે? એ જ કર્યું છે ને દેહના સંબંધીની. તો કેમ ધામમાં ન પહોંચ્યા? ખૂબ સેવા કરી છે બધાની પણ તોય ધામમાં તો પહોંચ્યા નહીં. પણ જો એવી સેવા ભગવાનને, ભગવાનના ભક્તની થઈ જાય તો છતે દેહ અક્ષરધામનું સુખ આવે. દેહ મૂકીને નહીં, છતે દેહ અક્ષરધામનું સુખ આવે. મધ્યનું 40મું વચનામૃત મહારાજ કે ભગવાનના ભક્તની મને વચને દેહ કરીને જે સેવા બની આવે તેણે કરીને જેવું આ જીવનું રૂડું થાય છે અને જીવને સુખ થાય છે તેવું બીજા કોઈ સાધને કરીને થતું નથી. શું કીધું? મને વચને અને દેહ કરીને જે સેવા બની આવે કોને? ભગવાનના ભક્તની. દેહના સંબંધી નથી લખવામાં કે દેહના સંબંધીની સેવા કરવા, એવું લખ્યું શાસ્ત્રમાં. ભગવાનના ભક્તની સેવાનો લખ્યું અને તેણે કરીને જેવું આ જીવનું રૂડું થાય છે અને જીવને સુખ થાય છે તેવું બીજા કોઈ સાધને કરીને થતું નથી. મધ્યનું 63મું મહારાજ કે જીવને બળ પામવાને અર્થે ભગવાનને, ભગવાનના ભક્તની સેવા બરાબર બીજો કોઈ ઉપાય નથી. જીવને બળ પામવું હોય તો શું કરવાનું? ભગવાનને, ભગવાનના ભક્તની સેવામાં જીવ જોડી દેવો તો એ થાય, બાકી એ થાય નહીં. એટલે મહારાજ કે ભગવાનના ભક્તની સેવા ચાકરી અને ત્રીજું દર્શન કરો. દર્શનમાં અતિશય વેગવાન શ્રદ્ધા વર્તતી હોય એવો જે ભગવાનનો ભક્ત તેને ઉપસમ દશા આવે છે. પણ અમને એમ પાસે છે જે સેવક માની હશે તે તો કોઈને નહીં ગમતો હોય. સેવા કરીએ એમાં માન મળે તો કરીએ, નહીતર ન કરીએ. આપણું નામ લેવાતું હોય, સ્ટેજ ઉપર બોલાવતા હોય, હારબાર પહેરાવતા હોય તો કરીએ, નહીતર આપણાથી સેવા થાય નહીં. આપણું તો નામ કોઈ લેતું નથી, આપણને તો કોઈ સ્ટેજ ઉપર બોલાવતું નથી. માની સેવક પાસે જે તેલ ચાકરી કરાવી તે તો જેમ કાળ પડે ત્યારે મોટા માણસ પણ કોદરા ખાઈને જીવે છે. તો કીધું મોટા માણસ મુકેશ અંબાણી હોય ને કોદરા ખાઈને જીવવાનું આવે તો જેના ઘરમાં 600 તો સેવકો હોય. વિચાર કરો, એ 5 જણા રહેવા વાળા ને 600 તો નોકર ચાકર, બધા એના 1.5 લાખ ઉપર પગાર હશે ને બધા એને ટ્રેનિંગ આપે પાછા. અને એને માટે જેટલું રસોડું થતું હશે એટલું 5 જણા માટે નહીં થતું હોય. હવે એને કોદરા ખાઈને જીવવાનું આવે કેવું લાગે? એવું માની પાસે સેવા ચાકરી કરાવી એવું કહે છે મહારાજ. કે મોટા માણસ પણ કોદરા ખાઈને જીવે તેમ માની સેવકને પાસે સેવા ચાકરી કરાવી એ પણ એવી જ કે જેવો ધણી અને ધણીનો રાજીપો જેવો નિર્માની સેવક ઉપર હોય એવો માની ઉપર ન હોય. માટે ધણીનું ગમતું કરે તે જ સેવક સાચો. શું કીધું? ધણીનું ગમતું કરે એ સેવક સાચો. કોણ ધણી? પુરુષોત્તમ નારાયણ. એ કહે એટલે શિક્ષાપત્રીમાં જે પ્રમાણે લખ્યું છે અને જે પ્રમાણે મહારાજે પંચવર્તમાન આપણને આપ્યા છે એ પ્રમાણે રહી અને સેવા કરે એ સાચી. એટલે એવી રીતે માન વગર નિર્માણી થઈ અને સેવા કરવી. મુક્તાનંદ સ્વામીએ કીધું ને, મોહન વરને માન સંગાથે વેર જો સાંભળ બેની હરી રીજાની રીતડી. મોહન વરને માન સંગાથે વેર જો સાધન સર્વે માન બગાડે ફળ વિશે. શું થાય? સાધન સર્વે માન બગાડે ફળ વિશે. આખી જિંદગી સેવા કરી અલૈયા
મહારાજે થોડુંક અપમાન કર્યું, પેલા નદીમાં નાતા હતા ને કપડા લઈ લીધા, ત્યારે એને વામપંથી ગુરુએ કીધું કે એક દિવસ સ્વામિનારાયણ પરચો આપશે. એ એને જીવમાં જોડી ગયા હતા શબ્દ. એટલે મહારાજે આ બધાએ કાઠી દરબાર અને સંતોની વચ્ચે અપમાન કર્યું અલૈયા ખાચરનું. મહારાજને શું હતું, માન કરશે નહીં ત્યાં સુધી ધામમાં રહી નહીં શકે. માન જ્યાં સુધી રહે હોય ત્યાં સુધી ધામમાં કેમ બેસી શકે? મહારાજે માન એનું કાઢવા માટે આ ચરિત્ર કર્યું. પણ અલૈયા ખાચરને એમ થયું કે મહારાજે આટલા બધાની વચ્ચે મારું અપમાન કર્યું. ત્યાંથી નીકળી સીધા ઝીંઝાવદર વયા ગયા અને પછી કોઈ દિવસ ગઢપુર આવ્યા નહીં. વિચાર કરો તો આખી જિંદગી અખંડ બ્રહ્મચર્ય વ્રત રાખ્યું. વિચાર કરો, જેને રાજી કરવા માટે એની પાસે માન રાખ્યું. વિચાર કરો, એક ક્ષણમાં બધું ભૂસાઈ ગયું ને, બધું કર્યું કાઢ્યું બધું ભૂસાઈ ગયું એક ક્ષણમાં. સાધન સર્વે માન બગાડે ફળ વિશે. ગમે એટલી સેવા કરી હોય, થોડો અભાવ આવ્યો, થોડો અવગુણ આવ્યો એટલે પૂરું થઈ ગયું. બહુ સૂક્ષ્મ વસ્તુ છે, પણ આ જાણવી જરૂરી છે. જેમ ભાઈઓ પૈસા કરમાં અહીં ઝેર છે, એવું છે. દૂધ અને સાકર હોય 100 લીટર, હવે એમાં ખાલી લાળ પડી હોય સાપની જરાક તોય દેખાય તો એવું ને એવું, પણ પીવે તો શું થાય? એના પ્રાણ જાય એવું થાય. દાસી થઈને રહેજે દીન દયાળની, નીચી ટેલ મળે તો માને ભાગ્ય. દાસી થઈને રહેજે તું દીન દયાળ. દાસ થઈને સેવા કરવી, દાસના દાસ થઈને સેવા કરવી. દાદા ખાતર કઈ દાદાગીરી કરતા એટલે દાદા નહોતા, દાસના દાસ થઈને રહેતા એટલે દાદા હતા. એ દાદાનું નામ વચનામૃતના પાને પાને એટલે લખાણું છે, આમ નામ નથી લખાણું. સર્વસ્વ પોતાનું અર્પણ કરી દીધું મહારાજના ચરણોમાં, બધું જ અર્પણ. નીચે ટેલ મળે તો માને ભાગ્ય જોયું. નીચે ટેલ મળે. પર્વતભાઈ મહારાજ કે દાદા ખાચરના બોલા કોણ થશે? કોઈ ઉભા નથી. પર્વતભાઈ ઉભા થયા, મહારાજ હું દાદા ખાચરનો બોલો થઈશ. બોલો એટલે શું? નોકર. દાદાના નોકર થવું. દાદા રાજા હતા 7 ગામના. અને પર્વતભાઈની સ્થિતિ કેવી? જાગ્રત સ્વપ્ન અને સુષુપ્તિ ત્રણેય અવસ્થામાં અખંડ મૂર્તિ દેખાય તો એ ગોલા થવા તૈયાર થયા. આપણે થઈએ કોઈના ગોલા થવા ન તૈયાર થવાય. ભાઈ દાદા થઈ શકે, પર્વતભાઈ થઈ શકે. નીચે ટેલ મળે તો માને ભાગ્ય જો. ભૌરમાદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્ય જો. એવા મોટા મોટા છે એને એની પાસે બેસવાની જગ્યા નથી મળતી. ને આપણને તો રાત દિવસ અહીંયા બેસવાનું મળે તો બેસાતું નથી. એ પંખા ને બધું છે, કાંઈ તકલીફ છે. અહીંયા કલાક આવીને ભજન કરવું હોય તો કોઈ રોકટોક કરવા વાળું છે. એ આખે મંદિરના પંખા ચાલુ રાખીને બેસો ને કોણ ના પાડવાનું? પણ તોય થાય. કલાક આવીને ભજન થઈ જાય અહીંયા મંદિર આવીને. ઘરમાં બેઠા બેઠા મોબાઈલ મચડાય કલાક 2 કલાક 5 કલાક, પણ અહીંયા આવીને ભજન ન થઈ શકે. ભૌરમાદિકને નિશ્ચય મળતી નથી, પુરુષોત્તમ પાસે બેઠાની જાગ્ય જો. સાંભળ બેની હરિ રીજાની રીતડી, પ્રીત કરે પુરુષોત્તમ સાથે નિત્ય નવી. દાજસમાં દેખી કેનું સન્માન જો. શું કીધું? બીજાનું સન્માન જોઈને આપણને બળતરા થાય. વિચાર તો કરો મકસદ. હા, એટલે બીજાનું સન્માન થાય તો એ જોઈને અંતરમાં બળતરા થાય. દાજીસમાં દેખે કેનું સન્માન જો. મુક્તાનંદનો નાથ મગન થઈ સેવજો, તો રીજે રસ્યો સુંદર વર કાન જો. તો આ રીજ છે, નહીતર ખીજ છે, અને ખીજ છે તો શું થશે? કાર્ય બધું વ્યર્થ થઈ જશે. એટલે સુખમુનિ મહારાજને પ્રશ્ન પૂછે છે કે જેને વિવેકને સમજણ ન હોય તે ધણીને કેમ રાજી કરે? શું કીધું? હા, વિવેક અને સમજણ ન હોય ધણીને કેમ રાજી કરે? કે મહારાજ કે મૂળજી બ્રહ્મચારીના રતનજી ક્યાં આપે શેડાયા છે? ડાયાનો મતલબ એ કઈ શાસ્ત્રના ભણેલા નથી, એવા કોઈ વિદ્વાન નથી કે કાશીમાં કઈ ભણવા ગયા નથી, વેદ ઉપનિષદ ભણ્યા નથી, પણ કલ્યાણનો ખપ અતિશય છે. ખપ હોય તો બધું થાય. ભગવાનને રાજી કરવા માટે શું જોઈએ? ખપ જોઈએ.
તો રાજી થાય. માટે ભગવાન રાજી થાય એમ કરતા એમને આવડે છે. મહારાજે અહીંયા અયોધ્યાવાસીનું લખ્યું છે કે અયોધ્યાવાસી ભાઈ સર્વે જેવા અમારા ગમતામાં વર્તે છે તેવા તો પરમહંસ શાંતિયોગી ને કર્મયોગી સત્સંગી તે પણ અમારા ગમતામાં વર્તતા નથી. કેમ છે? અયોધ્યાવાસીએ તો અતિશય જ સત્સંગ પરાયણ પોતાનું જીવિતવ્ય કર્યું છે. માટે અયોધ્યાવાસીની પેઠે ભગવાનને રાજી કરતા કોઈને આવડતું નથી. અયોધ્યાવાસી છે એ વિશ્વાસી છે. બીજાના વિશ્વાસ ઉપર પોતાનું જીવન મૂકી દે. હવે એ બધા ભોળા ગામડાના હોય ને માણસો બહુ ભોળા હોય, અને આ બાજુ પહાડીમાં રહેતા હોય ને એ બધા બહુ ભોળા હોય. એને આ સંસારના કપટની માયા જાળની બહુ ખબર ન હોય. આપણને બધી ખબર હોય, એને ખબર ન હોય. ગામડાના માણસો બહુ ભોળા. અત્યારે તો થોડું એમાં શહેરીકરણ થતું ગયું છે, પણ પહેલા ગામડામાં અમે સાયકલ પ્રવાસમાં ગયા હતા કોલેજમાંથી. બધા ગામડે ઉતરવાનું થતું, રહેવાનું થતું ગામડે. ત્યાંના માણસો એટલી બધી વિચાર કર્યો, બધું આપણી માટે તૈયાર, છાસ દૂધ આજે તે બધું તૈયાર કરી નાખે. કોઈ ઓળખાણ નહીં, કશું પણ નહીં. વિચાર કરો, બધું લાવીને હાજર કરી દે આપણને, કોઈ પણ ઓળખાણ વગર. એટલે આવા ભોળા હોય અને વિશ્વાસી હોય. એટલે શું, કપટી હોય એને છેતરી જાય, વિશ્વાસીને જલ્દી છેતરી જાય કપટી હોય. એટલે મહારાજ કે વિશ્વાસી છે, માટે કોઈ કપટી હશે તો એમને છેતરી જશે. માટે એમને કોઈ કાર્યનો આદર કરવો હોય ત્યારે મોટેરા પરમહંસ તથા મોટારે સત્સંગી ગ્રહસ્થ તેમને પૂછીને કામ કરવા દેવું, પણ એક જણાને કહીએ કરવા દેવું નહીં. આવી રીતે ત્યાગી તથા ગ્રહસ્થ સત્સંગીને અયોધ્યાવાસીની ખબર રાખવી. આવી મહારાજે વચનાવ્રતમાં આજ્ઞા કરી. અહીંયા વચના અમદાવાદ પ્રકરણના 3 વચનાવ્રત પૂર્ણ થાય છે. આવતીકાલથી આપણે ગઢડા અંત્ય પ્રકરણના વચનાવ્રત શરૂ થશે. સહજાનંદ સ્વામી મહારાજની જય. શ્રીપતિ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કા શ્રી સ્વામિનારાયણ શ્રીલકંઠમ ભજે. સહજાનંદ સ્વામી મહારાજ. સ્વામી નારાયણ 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 સ્વામી નારાયણ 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 સ્વામિનારાયણ સ્વામિનારાયણ સ્વામિનારાયણ